નમસ્કાર મિત્રો, જય માતાજી। પોણો ગ્લાસ જેટલું પાણી લેવાનું છે, એની અંદર 2 ચમચી જેટલી વરિયાળી લઈ આ વરિયાળીને અધકચરી ખાંડી નાખવાની। અધકચરો ભૂકો કરી અને આ પોણો ગ્લાસ જેટલું પાણી છે એમાં 2 ચમચી વરિયાળીનો ભૂકો નાખી આ પાણીને બરાબર ગરમ કરવાનું છે। પાણીને ઉકળવા દેવાનું છે, બરાબરનું ઉભરા આવે એ રીતે થાય અને પછી પાણીમાંથી જે વરાળ નીકળે આ વરાળની ઉપર કાન રાખવાનો છે। વરાળ છે એ કાનની અંદર જાય એ રીતે કાન રાખવાનો છે। આ ઉપચાર દિવસમાં 2 વખત કરવાથી એટલે કે વરિયાળીના પાણીની વરાળ કાનમાં લેવાથી મિત્રો કાનમાં આવતો વધારાનો અવાજ છે એ મટી શકે છે। કાનમાં આવતો વિચિત્ર અવાજ દૂર થાય, સાથે સાથે કાનની સમસ્યાઓમાં ઓછું સંભળાતું હોય તો આ સમસ્યા પણ દૂર થઈ શકે છે। સાથે કાનના ચસકા અને સબાકા પણ મટે છે, પણ અવાજ આવતો હોય તો એની માટેનો આ સૌથી સરળ અને દેશી ઉપચાર છે। બધા જ મિત્રોને ભગવાન સ્વસ્થ રાખે એ જ પ્રાર્થના। ધન્યવાદ।